नमस्कार विद्यार्थी मित्रों, आप सौनु मारी यूट्यूब चैनल में स्वागत करूँ छू। मित्रों, आज आपणे आजना लेक्चर में जे आपणो यूनिट 8 जोई रह्या छीए, आपणे अवर्स फेदर्स फ्रेंड तेनो आपणे पार्ट 5 जोईशुं। आज आपणे नो 5मो भाग जोईशुं, लेक्चर नंबर 5 जोईशुं। अगाउ विद्यार्थी मित्रों, जो तमे अगाउना लेक्चरो न जोया होय तो सौथी पहेला तमे अगाउना लेक्चर जोवा विनंती। तो आज आपणे जोईशुं के लास्ट लेक्चर में सौथी पहेला तो आपणे शुं जोयुं हतुं, थोड़ुंक रिवाइज करी लईए के जेनाथी आपणे हवे आगळना लेक्चर में जई शकीए। के लास्ट लेक्चर में आपणे पार्ट नंबर 4 में शुं जोयुं हतुं के वल्चरनी वात करी हती, गीधनी वात करी हती। जे गीध छे एने आपणे स्केवेन्जर तरीके ओळखीए छीए, स्केवेन्जर एटले के सफाई कामदार, एम के जे सड़ेला अने मरेला मृत जे प्राणीओना शरीर छे ए खाए छे अने सफाई करे छे। हाँ, अने बीजी वस्तु थी कि 97% वल्चर एट के 97%, हाँ, ये लुप्त थी गया है। 97% गीध है ये लुप्त थी गया है, फक्त 3% ज रहा है। आटली बात करी थी ने छेल्ले हतु कि भाई हालनी तारीख में आपणे जोईए छीए कि बहुज ओछी चकलीओ जोवा मळे छे। केम, शा माटे, शुं कारण थी? एटले पछी देवांगी एमां ये जवाब आपे छे के આપણે એના ઘરનો વિનાશ કરી દીધો છે એટલા માટે। તો ત્યારે પછી શુભાંગી કહે છે કે અમે આવું કાર્ય કર્યું નથી, મેં તો કોઈ ચકલીનું ઘર તોડ્યું નથી। તો જોઈએ, હવે આટલેથી જોઈ લઈએ। દેવાંગી સેઝ, દે હેવ લેફ્ટ અસ બીકોઝ વી હેવ ડેસ્ટ્રોયડ ધેર હોમ। दे हेव लेफ्ट अस, लेफ्ट एट छोड़ी देव, बिकॉज एट कारण के, दे एट कौन, चकलीओं ने बात करी है कि चकली अपन छोड़ी जती रही है। बिकॉज, कारण के वी हेव डेस्ट्रॉइड देर हाउस, डिस्ट्रॉय एट नाश करवो, अपने तना घर नाश कर दीदो है। तेरे शुभांगी कहे हाउ, केवी रीते, आई हेवन डन धेट मिस्चीफ, मिस्चीफ एट तूफान, के ना मैं तो आ कार्य करू नहीं, आई हेवन डन धेट मिसचीप। त्यारे देवांगी कहे छे, नो स्वीट हार्ट, के ना स्वीट हार्ट, एक्चुअली वी हैव डिजाइन अवर होम्स हाउसिज इन सच अ वे देट द बर्ड्स केन नॉट एंटर द हाउस। शू कहे छे, ज्यारे देवांगी कहे छे के चकलीओ छे आपणने छोड़ीने जती रही छे, त्यारे शुभांगी कहे छे के ना, केवी रीते, मैं तो आवुं कार्य कर्युं नथी। त्यारे देवांगी कहे छे के ना स्वीट हार्ट, एक्चुअली खरेखर वी हैव डिजाइन अवर होम, આપણે આપણા ઘરની એવી ડિઝાઇન કરી છે ઇન સચ અ વે, એવી રીતે દેટ ધ બર્ડ્સ કેન નોટ એન્ટર ધ હાઉસ, જે પક્ષીઓ છે કેન નોટ એન્ટર ધ હાઉસ, ઘરની અંદર પ્રવેશી શકે નહીં। વિદ્યાર્થી મિત્રો, તમે જાણતા હશો કે આપણા ઘર કેવી રીતે આપણે બનાવીએ છીએ કે ચારે બાજુથી ક્યાંયથી પણ કોઈ પણ જાતનું નાનું પક્ષી પણ એન્ટર ઘરની અંદર ન આવે, એવી રીતે આપણે જાળી લગાવીએ છીએ, જેના કારણે એ ચકલી અંદર આવી શકતી નથી। We do not allow them to nest in our premises. We do not allow, allow એટલે પરવાનગી આપવી, them એટલે તેઓને, nest એટલે માળાની, premises એટલે આપણા, આપણી જગ્યા, આપણી જે જગ્યાએ રહીએ છીએ એ જગ્યામાં તેમને માળો બાંધવાની આપણે પરવાનગી આપતા નથી। We do not allow them, આપણે એમને પરવાનગી આપતા નથી, to nest in our premises, આપણા રહેઠાણની જગ્યામાં તેને માળો બાંધવાની આપણે પરવાનગી આપતા નથી। दे फील सेफ लीविंग विथ अस, दे फील सेफ, तेमने सुरक्षित लागे छे, लीविंग एटले रहेवू, विथ अस एटले आपणी साथे, के तेमने आपणी साथे रहेवू सुरक्षित लागे छे। देट्स वाय, एटला ज माटे वी कॉल देम द हाउस स्पेरो, एटला ज माटे आपणे तेने घरनी चकली तरीके बोलावीए छीए। समझाय छे विद्यार्थी मित्रों? तमे जोता हशो कि आपणे पहेला बहु चकलीओ जोता हता, परंतु हवे आपणे बहु ज ओछी चकली जोवा मळे છે, ભાગ્ય જ ક્યાંક જોવા મળે છે। હે, એનું મુખ્ય કારણ એ છે કે આપણે આપણા ઘરની અંદર તેને માળો બાંધવા દેતા નથી, આપણે આપણા ઘરની એવી રીતે રચના કરીએ છીએ કે જેના કારણે પક્ષી અંદર જઈ શકે નહીં। ઓકે, તો આગળ જોઈએ હવે। શુભાંગી સેઝ, વેલ, આઈ વોન્ટ ધેમ બેક, આઈ વોન્ટ ધેમ બેક, મારે એમ પાછી જોઈએ છે,
મારે તે ચકલીઓ પાછી જોઈએ છે એન્ડ આઈ એમ શ્યોર હું ખાતરી આપું છું માય ફ્રેન્ડ વિલ ઓલ્સો હેલ્પ મી મારા જે મિત્રો છે માય ફ્રેન્ડ મારા મિત્રો છે વિલ ઓલ્સો હેલ્પ મી મને મદદ કરશે શુભાંગી શું કહે છે કે મારે ચકલીઓ પાછી જોઈએ છે કે હું મારા મારા મિત્રો મને ખાતરી છે કે મારા મિત્રો મને મદદ કરશે દેવાંગી સેઝ દેવાંગી કહે છે કે ઓકે યુ કેન પ્રિપેર સ્પેરો નેસ્ટ પ્રિપેર એટલે તૈયાર કરવું બનાવવું સ્પેરો નેસ્ટ સ્પેરો એટલે ચકલી નેસ્ટ એટલે માળો કે તું ચકલીઓ માટે માળો બનાવી શકે છે વિથ ધ હેલ્પ ઓફ કાર્ડબોર્ડ બોક્સિસ કાર્ડબોર્ડ બોક્સિસ એટલે જે પૂઠાનું જે બોક્સ હોય છે તે કે તું પૂઠાના બોક્સની મદદ લઈને તું ચકલીઓ માટે માળો બનાવી શકે છે ડુ નોટ ફીડ બર્ડ્સ ગાંઠિયા મોસ્ટ આઈએમપી છે કે ડુ નોટ ફીડ ફીડ એટલે ખવડાવવું બર્ડ્સ પક્ષીઓને ગાંઠિયા આપણે તમે જાણો છો કે આપણે ઘણી જગ્યાએ ગાંઠિયા નાખતા હોઈએ છીએ પક્ષીઓને પરંતુ અહીંયા શું કહે છે કે પક્ષીઓને ગાંઠિયા નાખવા જોઈએ નહીં પક્ષીઓને ગાંઠિયા ખવડાવવા જોઈએ નહીં ઇટ ઇઝ વેરી હાર્મફુલ ટુ ધેર સ્ટમક હા હાર્મફુલ હાર્મફુલ એ નુકસાનકારક છે ટુ ધેર સ્ટમક સ્ટમક એટલે પેટ તેના પેટ માટે ખૂબ જ નુકસાનકારક છે એટલા માટે આ વિદ્યાર્થી મિત્રો તમે પણ ખાસ ધ્યાન રાખજો કે કોઈ પણ આપણી અડોશી પડોશીની અંદર કે આપણા ગામની અંદર કોઈ હોય કે જે પક્ષીઓને ગાંઠિયા નાખતું હોય તો એને ના પાડી દેવાનું કે કેમ કે ગાંઠિયા છે એ પક્ષીઓને ખૂબ જ નુકસાનકારક છે એના પેટ માટે કેમ કે મેદો આવે છે એની અંદર ને એને પેટની અંદર ચોંટી જાય છે એના ગળામાં અને પેટની અંદર જેના કારણે તે મૃત્યુ પામે છે તો જો ગાંઠિયા ના ખવડાય તો શું આપવાનું આપણે પુટ સમ ગ્રેન્સ ગ્રેન્સ એટલે અનાજ લાઈક રાઈસ એન્ડ મિલેટ રાઈસ એટલે ચોખા મિલેટ એટલે બાજરી અથવા તો જવાર એટસેટ્રા એટલે કે વગેરે આપણે તેને બાજરી જુવાર ચોખા વગેરે અનાજ નાખી શકીએ છીએ એન્ડ વોટર ઇન અ ડીશ અને ડીશમાં પાણી પણ મેકી શકીએ છીએ દે વિલ સ્યોરલી કમ ટુ પ્લે વિથ યુ દે વિલ સ્યોરલી ચોક્કસથી કમ ટુ પ્લે વિથ યુ કમ ટુ પ્લે તારી સાથે રમવા આવશે હા ધેન યુ એન્ડ યોર ફ્રેન્ડ્સ કેન સિંગ અ સોંગ ધેન એટલે પછી યુ એન્ડ યોર ફ્રેન્ડ કેન સિંગ અ સોંગ કે તમે તું અને તારા મિત્રો ભેગા થઈ તમે ગીત ગાઈ શકશો કયું ગીત છે વિદ્યાર્થી મિત્રો તમને બહુ જ ગમશે આર્યું કે ચક્કી બેન મારી સાથે રમવા આવશો કે નહીં આવશો કે નહીં વિદ્યાર્થી મિત્રો આ ગીત તમે જાણો છો એટલા માટે શું કહે છે દેવાંગી કે આપણે તેને ગાંઠિયા આપવા જોઈએ નહીં પરંતુ ગાંઠિયાની જગ્યાએ અનાજમાં શું આપવું જોઈએ તેને જુવાર બાજરી ચોખા વગેરે આપવું જોઈએ કે જેના કારણે એને પાણીમાં પાણી ડીશની અંદર પાણી પણ મેકવું જોઈએ પછી તમે એને તમારા મિત્રો ભેગા થઈ અને ચક્કી બેનવાળું તમને ગીત બહુ સારી રીતે આવડતું હશે એ ગાવાનું તમે ચકલીઓ બધા ભેગી થઈને ત્યારે શુભાંગી કહે છે વન મોર ક્વેશ્ચન દીદી મારે એક વડે પ્રશ્ન પૂછવો છે દીદી દેવાંગી સેસ ઓ શ્યોર હા ચોક્કસથી ત્યારે શુભાંગી કહે છે પ્લીઝ ટેલ મી અબાઉટ માઇગ્રેટરી બર્ડ્સ કે પ્લીઝ મહેરબાની કરીને ટેલ મી મને જણાવો અબાઉટ માઇગ્રેટરી માઇગ્રેટ એટલે પ્રવાસી બર્ડ એટલે પક્ષી કે શું તું મને પ્રવાસી પક્ષીઓ વિશે માહિતી આપશે એ શુભાંગી આગળ પ્રશ્ન પૂછે છે ત્યારે દેવાંગી કહે છે કે વેલ શુભુ કે જો શુભુ એવરી યર વી હેવ થાઉઝન્ડ્સ ઓફ બર્ડ્સ એઝ અવર ગેસ્ટ ફ્રોમ યુરોપ સાઇબેરિયા એન્ડ અધર કોલ્ડ કન્ટ્રીઝ શું કહે છે કે જો શુભુ એવરી યર દરેક વર્ષે એવરી યર એટલે કે દરેક વર્ષે વી હેવ થાઉઝન્ડ ઓફ બર્ડ્સ હજારો પક્ષીઓ એઝ અવર ગેસ્ટ એટલે કે મહેમાન તરીકે બનીને આવે છે ફ્રોમ યુરોપ સાઇબેરિયા એન્ડ અધર કોલ્ડ કન્ટ્રીઝ એટલે કે ઠંડા દેશોમાંથી શું કહે છે દેવાંગી કે જો શુભુ કે દરેક વર્ષે હજારો પક્ષીઓ યુરોપમાંથી સાઇબેરિયામાંથી અને બીજા ઠંડા દેશોમાંથી આપણા મહેમાન બનીને આવે છે બર્ડ્સ લાઇક પેલિકન્સ ક્રેન્સ વેરિયસ ડોગ્સ એન્ડ રોઝી પાસ્ટર ટ્રાવેલ થાઉઝન્ડ ઓફ કિલોમીટર ટુ ફ્લાય ટુ ઇન્ડિયા શું કહે છે બર્ડ્સ લાઇક પેલિકન લાઈક બતક જેવું આવે છે પક્ષી પેલિકન ક્રેન એટલે કે સારસ વેરિયસ ડોગ્સ એટલે કે અલગ અલગ પ્રકારના જે બતક છે એન્ડ રોઝી પાસ્ટર ટ્રાવેલ થાઉઝન્ડ ઓફ કિલોમીટર ટ્રાવેલ એટલે મુસાફરી કરે છે થાઉઝન્ડ ઓફ કિલોમીટર હજારો કિલોમીટરની ટુ ફ્લાય ટુ ઇન્ડિયા હા ઇન્ડિયા ભારતમાં આવવા માટે હજારો કિલોમીટરથી પ્રવાસ કરે છે શું કહે છે
આ ફકરાની અંદર કે દેવાંગી કહે છે કે હજારો દરેક વર્ષે યુરોપમાંથી સાઇબેરિયામાંથી અને બીજા ઠંડા દેશોમાંથી હજારો પક્ષીઓ આપણા મહેમાન બને છે. એમાંથી મુખ્યત્વે પેલિકન એટલે બતક જેવું પક્ષી આવે છે, ક્રેન, ક્રેન એટલે સારસ, હા, વેરિયસ ડોગ્સ એટલે કે વિવિધ પ્રકારના બતક, એન્ડ બીજા રોઝી પાસ્ટર નામનું એક પક્ષી છે, એ હજારો કિલોમીટર ઉડીને ભારત આવે છે. ત્યારે શુભાંગી કહે છે રોઝી પાસ્ટર, કે રોઝી પાસ્ટર ધીસ નેમ સાઉન્ડ સ્વીટ, કે તેનું નામ બહુ જ મસ્ત લાગે છે. વોટ ઇઝ ધેટ, તે શું છે? પ્રશ્ન કરે છે કે રોઝી પાસ્ટર આ નામ કેટલું સરસ લાગે છે, કે આ રોઝી પાસ્ટર શું છે? ત્યારે દેવાંગી કહે છે ધીસ ઇઝ અ બર્ડ લાઈક અવર મેના, આ જે બર્ડ છે એ આપણી મેના જેવું પક્ષી છે. કોના જેવું પક્ષી છે? રોઝી પાસ્ટર મેના જેવું પક્ષી છે. રોઝી પાસ્ટર ઇઝ વૈયા ઇન ગુજરાતી, હા, કે વૈયા ગુજરાતીમાં રોઝી પાસ્ટરને વૈયા કહેવામાં આવે છે. પરીક્ષામાં પૂછી શકે છે કે વૈયા એ કયા પક્ષીનું નામ છે, તો કે રોઝી પાસ્ટર પક્ષીનું નામ છે. ઇટ્સ કલર ઇઝ ડલ બ્રાઉન એન્ડ પિંક, તેનો કલર કેવો હોય છે? ડલ એટલે કે ઝાંખો, બ્રાઉન અને પિંક, ઝાંખો બ્રાઉન અને પિંક હોય છે. શુભાંગી સેઝ ઇટ ઇઝ ધ સેમ વન આઈ સી ડ્યુરિંગ વિન્ટર ફ્લાઇંગ ઇન ધ ફ્લોક, કે આ એ જ પક્ષી છે. ઇટ ઇઝ ધ સેમ, આ એ જ પક્ષી છે આઈ સી મેં જોયું હતું ડ્યુરિંગ વિન્ટર, શિયાળાની અંદર ફ્લાઇંગ ઇન ધ ફ્લોક, કે ગ્રુપમાં ઉડતું મેં જોયું હતું, ટોળામાં ઉડતું જોયું હતું. સમજાય છે કે આ એ જ પક્ષી છે કે જે મેં શિયાળામાં ઉડતું જોયું હતું. ત્યારે દેવાંગી કહે છે ગુડ ઓબ્ઝર્વેશન, કે ખૂબ સારું નિરીક્ષણ. ધ બર્ડ્સ અરાઈવ ઇન ઇન્ડિયા ઇન જૂન એન્ડ જુલાઈ ફ્રોમ યુરોપ એન્ડ રિટર્ન ઇન માર્ચ એન્ડ એપ્રિલ. હા, ખાસ તમારે યાદ રાખવાનું છે કે શું કહે છે કે આ જે પક્ષીઓ છે અરાઈવ, અરાઈવ એટલે આવે છે ઇન્ડિયામાં, આવે છે ક્યારે આવે છે? જૂન અને જુલાઈમાં આવે છે. ક્યાંથી આવે છે? યુરોપમાંથી આવે છે. એન્ડ રિટર્ન ઇન માર્ચ એન્ડ એપ્રિલ, અને પાછું ક્યારે જાય છે? માર્ચ અને એપ્રિલમાં પાછું જાય છે. કોની વાત કરે છે? અહીંયા રોઝી પાસ્ટરની વાત કરે છે. આજે રોઝી પાસ્ટર એટલે કે વૈયા આપણે ગુજરાતીમાં કહીએ છીએ, અને એને મેના પણ કહેવામાં આવે છે. આ જે પક્ષી છે એ યુરોપમાંથી જૂન અને જુલાઈમાં આવે છે, અને માર્ચ અને એપ્રિલમાં જાય છે. આ પરીક્ષામાં પૂછી શકે, હા, ધ્યાન રાખવા જેવી બાબત છે. પરીક્ષામાં પૂછાઈ શકે કે જે વૈયા છે અથવા તો મેના છે અથવા તો રોઝી પાસ્ટર છે એ કયા મહિનામાં ઇન્ડિયા આવે છે અને ક્યારે પાછું જાય છે. તો તમારે યાદ હોવું જોઈએ કે જૂન જુલાઈમાં આવે છે અને માર્ચ એપ્રિલમાં જાય છે. જો તમને આવી રીતે યાદ ન રહેતું હોય તો આપણું જે શૈક્ષણિક વર્ષ છે જૂન જુલાઈ અને માર્ચ એપ્રિલ, માર્ચમાં બોર્ડની એક્ઝામ આવે છે, જૂનથી પરીક્ષા ચાલુ થાય છે, એટલા માટે જૂનથી સ્કૂલો ચાલુ થાય છે. આ તમે યાદ રાખી શકો છો. તો ઓકે વિદ્યાર્થી મિત્રો, આજના લેક્ચરમાં આપણે આટલા સુધી રાખીએ. નેક્સ્ટ લેક્ચરમાં આપણે આ આગળનો પાઠ જોઈશું. તો વિદ્યાર્થી મિત્રો, જો તમે હજુ સુધી આ પાઠના શબ્દાર્થ જો તમે તૈયાર ન કર્યા હોય તો તમે એ શબ્દાર્થ તમારે તૈયાર હોવા જોઈએ, કે જેના કારણે તમને વધારે માહિતી મળે. શબ્દાર્થ તૈયાર થઈ જાય તો જેટલા પાઠ ચાલે છે, જેટલું પાઠની અંદર જેટલા પેરેગ્રાફ ચાલે છે એ પેરેગ્રાફના ટ્રાન્સલેશન પણ તમારે તૈયાર હોવા જોઈએ, કે જેના કારણે તમે પરીક્ષામાં તમને કોઈ પણ ફકરામાંથી પ્રશ્નનો જવાબ તમે ઇઝીલી તમે શોધીને લખી શકો. સાથે સાથે તમારા દરેક પાઠની જે એક્ટિવિટીઝ છે એ પણ સાથે સાથે તમારે જેટલા પાઠ પૂરા થાય છે એ લખતા રહેવાનું છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો આજના લેક્ચરમાં આટલું. નેક્સ્ટ લેક્ચરમાં આપણે આગળનું જોઈશું. થેન્ક યુ.